આખું જંગલ આજે હોલિકા દહન માટે એકઠું થયું છે. અગ્નિની પવિત્ર જ્વાલાઓ આકાશને આંબી રહી છે. બધા પ્રાણીઓ પોતાના જૂના વેરઝેર ભૂલીને એકબીજાને મળી રહ્યા છે. મિત્રો, આ વર્ષે આપણે નદીના કિનારે એવી હોળી રમીશું કે આખું જંગલ ઇન્દ્રધનુષ જેવું દેખાશે. હા, મેં તો અત્યારથી જ કેસુડાના ફૂલો ભેગા કરી રાખ્યા છે. સાચી વાત છે. હોળી તો પ્રેમનો તહેવાર છે. ગરીબ હોવા છતાં ચકલીબેને કાનુ માટે હોળીની પૂરી તૈયારી કરી હતી. કાનુને મન તો તેનો કૃષ્ણ જ બધું હતો. માં, કાલે કાનો આવશે? હા બેટા, જરૂર આવશે. હું એને બહુ રંગીશ. મૂર્ખાઓ, નાચો, ગાઓ, કારણ કે આ તમારી છેલ્લી ખુશી છે. આ ચકલીના દીકરાને ભક્તિનો બહુ શોખ છે ને. એને લાગે છે કે એનો કૃષ્ણ એની મદદ કરશે. કાલે સવારે જ્યારે આ લોકો નદીના પાણીને અડશે ત્યારે એમને રંગો નહીં પણ કાળી ગંદકી મળશે. હું આખી નદીના વેણને મારા અહંકારથી કારું કરી નાખીશ. જે નદી પર આ જંગલ ગર્વ કરે છે એ જ નદી કાલે આ કાનુના આંસુનું કારણ બનશે. આ બાજની નજરથી કોઈ બચી શકતું નથી. રાત વીતી ગઈ છે, પણ શું આ સવાર જંગલ માટે નવી આશા લાવશે કે ઘોર અંધકાર? શું થશે જ્યારે કાનુ નદીના કાંઠે પહોંચશે? ધૂળેટીની આ સવાર જંગલ માટે નવી ઉર્જા લઈને આવી છે. નદીએ પહોંચતા પહેલા બધા પ્રાણીઓએ નક્કી કર્યું હતું કે મેદાનમાં ભેગા મળીને નાસ્તો કરીશું અને પછી જ રંગોત્સવની શરૂઆત કરીશું. અરે વાહ, આજે તો મેદાનમાં સુગંધ મહેકી રહી છે. કેમ ન હોય? આજે તો હોળી છે અને આપણા દયાળુ ચકલીબેન અને મીનુ ચકલીબેને બધા માટે કંઈક ને કંઈક ખાસ લાવ્યું છે. ગરીબ હોવા છતાં ચકલીબેને આખી રાત જાગીને બધા માટે સ્વાદિષ્ટ સમોસા બનાવ્યા હતા. તો બીજી તરફ મીનુ ચકલીએ કેસર અને બદામવાળી ઠંડી ઠંડાઈ તૈયાર કરી હતી. ચાલો મિત્રો, ઠંડી ઠંડાઈ પી લો એટલે હોળી રમવાની શક્તિ આવી જાય. ચકલીબેન, તમારા સમોસાની તો વાત જ નિરાલી છે. આટલા પ્રેમથી તમે બધા માટે મહેનત કરી. પ્રેમ જ તો અસલી રંગ છે. માં, કાનો ક્યારે આવશે? બેટા, એ આપણી આસપાસ જ છે. કાનુનો આખો ચહેરો ભક્તિથી ચવાયેલો હતો. તેને સમોસા કરતાં પણ વધુ આતુરતા કૃષ્ણ સાથે હોળી રમવાની હતી. તે વારંવાર પોતાની નાની પિચકારી ચેક કરતો હતો. જંગલના બધા નિવાસીઓ તો નદી તરફ જવા નીકળી ગયા, પણ એમને ક્યાં ખબર હતી કે એમની આ ખુશી પર કોઈની ખરાબ નજર હતી. નદીનું આવું ભયાનક રૂપ જોઈને જંગલના પ્રાણીઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જેમના ચહેરા પર હમણાં સુધી સ્મિત હતું, ત્યાં હવે ભય અને ગુસ્સો હતો. આ કોણે કર્યું? જો આ પાણી કોઈ પક્ષીએ પીધું હોત તો શું થાત? આ માત્ર હોળી બગાડવાની વાત નથી, આ તો આખા જંગલના જીવ જોખમમાં મૂકવાની વાત છે. હા, આપણે કાલે રાત્રે જ તો પૂજા કરી હતી. શું આપણી ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ કે પછી કોઈ દુષ્ટ શક્તિ આ જંગલ પર કબજો કરવા માંગે છે? માહોલ ગરમ થઈ રહ્યો હતો. બધા પ્રાણીઓ એકબીજા પર શંકા કરવા લાગ્યા અને હોળીનો ઉત્સાહ રાખમાં મળી ગયો. ક્રોધ કરવાથી પાણી ચોખ્ખું નહીં થાય. મેં જોયું છે કે આ પાપ કોનું છે. આ ઊંચા આકાશમાં ઉડનારા અહંકારનું કામ છે. પણ સાંભળો, જો આપણે આજે હોળી નહીં રમીએ તો જીત એ પાપીની થશે. શું તમે ઈચ્છો છો કે એ બાજ અત્યારે ઉપર બેસીને આપણી હાર પર હસે? પણ રાજાજી, પાણી વગર હોળી કેવી રીતે રમાય? અમારી પાસે તો માત્ર ગુલાલ છે. ગુલાલ તો પ્રેમનું પ્રતીક છે. પાણી તો માત્ર શરીર ભીંજવે છે, પણ ગુલાલ મનને રંગે છે. આજે આપણે બતાવી દઈશું કે આપણી ખુશીઓ કોઈ નદીના પાણી પર નિર્ભર નથી. આજે જંગલના દરેક ખૂણે માત્ર ગુલાલ ઉડવો જોઈએ.
પતંગો ઉડતા હતા, પણ કાનુના મનમાં તો પેલી નદી જ હતી. તે નિર્દોષ હતો. તેને સૂકી હોડી અને ભીની હોડી વચ્ચેનો તર્ક સમજાતો નહોતો. માં, શું ભગવાને આ ગંદકી જોઈ હશે? જો એમને આ ગંદકી ગમતી નથી તો એ કેમ નથી આવતા? શું મારો કાનો મારાથી રીસાઈ ગયો છે? ના બેટા, ભગવાન ક્યારેય રીસાતા નથી. કદાચ એ તારી ધીરજની કસોટી કરી રહ્યા છે. તું બધા ગુલાલથી રમે છે, તું પણ જા. પણ માં, મારે તો એમને પિચકારીથી રંગવા હતા. મને આ ગંદી નદી નથી ગમતી. કાનુનું એ એક આંસુ નદીના કાળા પાણીમાં પડે છે, અને ત્યાંથી જ શરૂ થાય છે કુદરતનો સૌથી મોટો ન્યાય. આવો આવો જંગલના પ્યારા પક્ષીઓ અને પ્રાણીઓ. નદીનું પાણી તો ભગવાનની મરજીથી કાળું થઈ ગયું. હવે એમાં આપણો શું વાંક? પણ હું તમારો જૂનો મિત્ર બાજ તમારા માટે સ્પેશિયલ કેસર કસ્તુરી ઠંડાઈ લાવ્યો છું. આ એક ગ્લાસ પીશો ને તો નદીનું દુઃખ તો શું, ઘરવાળીના દુઃખ પણ ભૂલી જશો. અરે બાજભાઈ, આજે આટલી બધી દયા ક્યાંથી ઉભરાઈ? કાલે તો તમે અમને જોઈને મોઢું બગાડતા હતા. અરે પોપાભાઈ, તહેવારના દિવસે દુશ્મની કેવી! અને જુઓ તો ખરા, આમાં મેં કેટલી બદામ નાખી છે. પિસ્તા તો એટલા છે કે ગણતા ગણતા સવાર પડી જાય. આહાહા, બાજભાઈ, ઠંડાઈ તો જામી હો, પણ આમાં ખાંડ થોડી ઓછી લાગે છે. હજુ એક ડોલ આપો તો બરાબર સ્વાદ આવે. પી લે ભાઈ, પી લે. હમણાં જ્યારે બિલ ફારીશ ને ત્યારે બધી